नमस्कार विद्यार्थी मित्रों, हूँ गोपाल झोला, जेम्स शिक्षण संकुलनी यूट्यूब चैनल में आप सबनु हार्दिक स्वागत करूँ छूँ। मित्रों, आजना वीडियो नी अंदर आपणे धोरण 6 विषय विज्ञान नो जे प्रकरण नंबर 2 पाठ नंबर 2 चाली रह्यो छे आहारना घटको, तेनो आपणे आगळ वधारे अभ्यास करवानो छे। बराबर, अत्यार सुधीना वीडियो नी अंदर मित्रों आपणे आहारना घटकों विषे माहिती मेळवी। बराबर, एनी साथे साथे आपणे जे आहारनी अंदर घटकों कया कया होय छे, जेम के कार्बोदित, बराबर, पछी प्रोटीन, पछी चरबी, बराबर, आ बधायनी आपणे माहिती मेळवी हती। साथे साथे आपणे परीक्षण कर्युं हतुं अमुक खाद्य सामग्रीनो उपयोग करीने। बराबर, के जेम के आपणे जोयुं हतुं के कया खाद्य पदार्थनी अंदर प्रोटीन होय छे, कया खाद्य पदार्थनी अंदर चरबी के कार्बोदित होय छे, आनुं आपणे परीक्षण कर्युं हतुं मित्रों। अने तमने याद होय तो आपणे ए परीक्षण करवा माटे आपणे केटलाक द्रावण बनाव्या हता, जे तमे अहींया स्क्रीन में जोई शको छो। बराबर, के आयोडीन द्रावण, कोपर सल्फेट द्रावण अने पछी कोष्टिक सोडा द्रावण, आवा आपणे त्रण प्रकारना द्रावण बनावीने परीक्षण कर्युं हतुं। बराबर, एनी पछी मित्रों आपणे आ पाठनी अंदर आगळ जोयुं हतुं के आपणा शरीरने, बराबर, जे आ विविध पोषक द्रव्यो जे छे आपणा शरीरमां शुं कार्य करे छे, केवी रीते उपयोगी छे, जेम के विटामिन छे, प्रोटीन छे, चरबी छे, कार्बोदित जे छे, ए अहींया आपणे चित्रोनी मददथी पण आपणे अभ्यास कर्यो हतो। बराबर, के विटामिनना स्त्रोत कया छे, बराबर, प्रोटीनना स्त्रोत कया छे, आ बधायनी माहिती आपणे मेळवी हती। एटले के तमारी पासे जे पाठ्यपुस्तक छे विज्ञाननुं, एना अंदर प्रकरण 2 एना अंदर पेज नंबर 12 ऊपर सुधीनो आपणे अभ्यास कर्यो हतो। तो मित्रों, आजना आ वीडियोनी अंदर आपणे आगळ अभ्यास करवानो छे विषय विज्ञान धोरण 6 पाठ्यपुस्तक नो जे पेज नंबर छे, पेज नंबर 13, बराबर, एना ऊपरथी आगळ आपणे अभ्यास करवानो छे। तो मित्रों, अहींया पेज ऊपर तमे जोई शकता हशो के अहींया तमने स्क्रीन में देखाय छे अने तमे तमारी पाठ्यपुस्तकनी अंदर पण जोई शको छो। अने हा मित्र, एक वात एक के दरेक वीडियोनी अंदर हूँ तमने एक बात कहते हो छो, आ वीडियोनी अंदर पण मारी तमने एज सलाह भरेली बात हूँ तमने कहूँ छू के मित्रों, ज्यारे तमे आ वीडियो ना माध्यम द्वारा तमे अभ्यास करी रह्या होय त्यारे तमे तमारी साथे विज्ञाननुं पाठ्यपुस्तक अवश्य साथे राखजो, जेथी तमने आ पाठ समजवामां सरळता रहे। बराबर, तो हवे अहींया तमे आ वीडियोना स्क्रीननी अंदर जोई शको छो मित्रों के अहींया एक बाळक छे, बराबर, अने सामे एक बाळकी छे, ने कंईक विचार आवे छे अने ए वात करे छे। बराबर, शुं कहे छे के आपणुं शरीर पण सूर्यना प्रकाशनी हाजरीमां विटामिन डी बनावे छे। ध्यान राखजो के आपणुं शरीर जे छे ए पण शुं करे छे, तो सूर्यप्रकाशनी हाजरीमां विटामिन डी बनावे छे। हालना समय में सूर्यप्रकाश में अपूरता प्रमाण में रहेवाना कारणे घणा लोकोमां विटामिन डी नी उणप सर्जाय छे, घणाना शरीर में विटामिन डी नी उणप छे, कारण के क्यांक ने क्यांक सूर्यप्रकाश में अपूरता सूर्यप्रकाश जे छे ए अपूरता प्रमाण में कदाच मळतो होय एना कारणे। आगळ मित्रों, अहींया आपणे दर्शाववामां आवे छे, अहींया माहिती अहींया दर्शाववामां आवेली छे, ध्यान राखजो मित्रों, हूँ वाँचु छुं, तमे पण अभ्यास करता जजो के आपणा શરીરને ખનિજ ક્ષારોની અલ્પ માત્રામાં આવશ્યકતા હોય છે। શરીરના યોગ્ય વિકાસ તથા સારા સ્વાસ્થ્ય માટે પ્રત્યેક ખનિજ ક્ષાર આવશ્યક છે। આપણે આહારના ઘટકોની અંદર કાર્બોદિત, પ્રોટીન, ચરબી, વિટામિન અને ખનિજ ક્ષારની વાત કરી, તો હવે આપણે ખનિજ ક્ષારની વાત કરીએ છીએ કે આપણા આહારની અંદર શરીરને ખનિજ ક્ષારોની પણ ખૂબ જ આવશ્યકતા રહેલી છે। विविध खनिज क्षारों के स्त्रोत आकृति 2.10 में दर्शावेल छे। सेमा मित्रों, आकृति 2.10 नी अंदर अहींया तमे पाठ्यपुस्तक नी अंदर पण जोई शको छो ने अहींया स्क्रीन नी अंदर पण अहींया जे आ चित्र तमे जोई शको छो। बराबर, एसेना तो खनिज क्षारोना स्त्रोतना अहींया आपणे चित्रो बतावामां आवेला छे। अहींया तमे चित्रमां जोई शको छो के केटलाक आयोडीनना स्त्रोत, तो पालक, आदु, करचलो, मीठू, माछली, आ बधामांथी आयोडीन नामनुं खनिज क्षार आपणे प्राप्त थाय छे। एना पछी तमे जोई शको छो कि दूध
केळा ચોખા અને ઘઉંની અંદરથી ફોસ્ફરસ જે છે એ આપણને પ્રાપ્ત થાય છે। ત્યાર પછી મિત્રો તમે જોઈ શકો છો કે આ આયર્નના સ્ત્રોત તો પાલક સફરજન યકૃત જમરૂખ આ બધામાંથી આપણને આયર્ન પ્રાપ્ત થાય છે। ત્યાર પછી કેલ્શિયમ મિત્રો દૂધ અને ઈંડામાંથી પ્રાપ્ત થાય છે। તો અહીંયા આપણને જે કહ્યું કે આકૃતિ 2.10 ની અંદર જે ખનિજ સારોના સ્ત્રોત દર્શાવવામાં આવેલા છે। આગળ વાત કરીએ કે મુખ્યત્વે ખાદ્ય પદાર્થોમાં એકથી વધુ પોષક દ્રવ્યો હોય છે। તમે પણ કોષ્ટક 2.2 માં તારણોને લખતા સમયે આ બાબત પર અવશ્ય ધ્યાન આપ્યું હશે। છતાં પણ કોઈ કાચી સામગ્રીમાં એક નિશ્ચિત પોષક દ્રવ્યની માત્રા બીજા પોષક દ્રવ્યોની માત્રાથી વધારે હોય છે। ઉદાહરણ તરીકે ચોખામાં કાર્બોદિતની માત્રા બીજા પોષક દ્રવ્ય કરતાં અત્યંત વધારે હોય છે। આથી એવું કહી શકીએ કે ચોખા કાર્બોદિત સમૃદ્ધ ખોરાક છે, એટલે કે ચોખામાંથી આપણને સૌથી વધારે કાર્બોદિત પ્રાપ્ત થાય છે। આગળ વાત કરીએ મિત્રો તો આ પોષક દ્રવ્યો ઉપરાંત આપણા શરીરને પાચક રેસા તથા પાણીની પણ આવશ્યકતા હોય છે। પાચક રેસા વૃક્ષાંશના નામે ઓળખાય છે। કયા નામે ઓળખાય છે મિત્રો? વૃક્ષાંશના નામે। આપણા ખોરાકમાં વૃક્ષાંશ એટલે કે રેસાની પૂર્તતા વનસ્પતિ ઉત્પાદનોમાંથી થાય છે। વૃક્ષાંશના મુખ્ય સ્ત્રોત અનાજ, દાળ, બટાટા, તાજા ફળો અને શાકભાજી છે। વૃક્ષાંશ આપણા શરીરને કોઈ પણ પોષક દ્રવ્ય પ્રદાન કરતા નથી, છતાં પણ તે આપણા ભોજનનો આવશ્યક ઘટક છે અને તેના જથ્થાને વધારી દેવો જોઈએ। રેસાઓ અપાચિત ખોરાકને આપણા શરીરમાંથી બહાર કાઢવામાં મદદ કરે છે। ધ્યાન રાખજો મિત્રો, આ રેસાઓની ઉપયોગિતા શું છે? તો આપણા શરીરમાં જે અપાચ્ય ખોરાક જે છે, જે ખોરાક પચતો નથી અને બહાર કાઢવા માટે આ રેસાઓ ખૂબ જ મહત્ત્વના છે। બરાબર, અહીંયા તમે ચિત્રમાં જોઈ શકો છો જે આ ખનિજ સારના સ્ત્રોત છે મિત્રો। બરાબર, તો આગળ હવે મિત્રો વાત કરીએ, બરાબર, કે અહીંયા કહે છે કે પાણી આહારમાં રહેલા પોષક દ્રવ્યોનું શોષણ કરવામાં આપણા શરીરને મદદ કરે છે। તે કેટલાક નકામા પદાર્થો જેવા કે મૂત્ર તથા પરસેવાને શરીરમાંથી બહાર કાઢવામાં પણ મદદ કરે છે। સામાન્ય રીતે આપણા શરીરને જેટલા પાણીની જરૂરિયાત છે તે પાણી આપણને દ્રવ્યોમાંથી પ્રાપ્ત થાય છે, જેને આપણે પ્રવાહી સ્વરૂપે લઈએ છીએ, જેમ કે પાણી, દૂધ, ચા વગેરે। આ ઉપરાંત આપણે જે ખોરાક રાંધીએ છીએ તેમાં પણ પાણીનો ઉપયોગ કરીએ છીએ। બરાબર, આપણે તમે મિત્રો જોયું હશે કે આપણા આહારની અંદર મુખ્યત્વે પાણી તો હોય જ છે। બરાબર, આપણે પ્રવાહી સ્વરૂપે પણ ઘણી બધી વસ્તુ લઈએ છીએ, દૂધ, ચા, પાણી, છાશ, બરાબર, દાળ છે, સાંભર છે, આ બધા જે પ્રવાહી વસ્તુઓ જે છે, પ્રવાહી આહારના ઘટકો જે છે, બરાબર, એના અંદરથી આપણે આ પ્રવાહી સ્વરૂપે પાણી ક્યાંક ને ક્યાંક આપણે મેળવીએ છીએ। તો અહીંયા કહે છે કે ચાલો જોઈએ કે કોઈ અન્ય સ્ત્રોત આપણા શરીરને પાણી પ્રદાન કરે છે કે નહીં। તો મિત્રો એની માટે આપણે પ્રવૃત્તિ 3 જોવાની છે। શું જોવાની છે મિત્રો? પ્રવૃત્તિ 3 અહીંયા જે તમને દર્શાવવામાં આવેલી છે તમારા પાઠ્યપુસ્તકની અંદર, બરાબર, અને અહીંયા તમે સ્ક્રીનમાં પણ જોઈ શકો છો પ્રવૃત્તિ 3। તો પ્રવૃત્તિ 3માં મિત્રો આપણે એક ટામેટું અથવા લીંબુ જેવું કોઈ ફળ લઈ તેને નાના નાના ટુકડામાં કાપી નાખો। શું આવું કરતી વખતે તમારા હાથ ભીના થાય છે? તો હા, તમે જ્યારે ટામેટું કે લીંબુ કાપતા હશો ને ત્યારે તમારા હાથ ભીના અવશ્ય થયા હશે મિત્રો। જ્યારે પણ તમારા ઘરમાં ફળ અથવા શાકભાજીને કાપવા, છોલવા તથા પીસવામાં આવે ત્યારે ધ્યાનપૂર્વક તેનું નિરીક્ષણ કરો। શું તમને એવા તાજા ફળ કે શાકભાજી વિશે ખ્યાલ છે કે જેમાં પાણીની માત્રા નથી હોતી? બરાબર, કેવા શુષ્ક ફળ? તો આપણે જોઈએ છીએ કે કેટલાક ખાદ્ય પદાર્થમાં પાણી હોય છે, કેટલાક અંશે આપણા શરીરની પાણીની જરૂરિયાત આવા જ પાણીથી પૂર્ણ થાય છે। આ ઉપરાંત કેટલાક ખાદ્ય પદાર્થોને રાંધતી વખતે પણ તેમાં આપણે પાણી નાખીએ છીએ। એટલે મિત્રો આપણા શરીર માટે પાણી ખૂબ જ જરૂરી છે। બરાબર, પાણી આપણા શરીર માટે ખૂબ જ જરૂરી છે। કેવું? અત્યંત જરૂરી છે મિત્રો। બરાબર, હવે આગળ આપણે વાત કરીએ મિત્રો સમતોલ આહારની। બરાબર, તો સમતોલ આહારની વાત કરીએ તો સામાન્ય રીતે સમગ્ર દિવસ દરમિયાન આપણે જે પણ ખાઈએ છીએ તેને આહાર કહેવાય છે। આપણા શરીરની વૃદ્ધિ અને સારા સ્વાસ્થ્યને બનાવી રાખવા માટે
આપણા આહારમાં એ બધા જ પોષક દ્રવ્યો આવશ્યક માત્રામાં હોવા જોઈએ જેની આપણા શરીરની આવશ્યકતા છે. કોઈ પણ પોષક દ્રવ્ય જરૂરિયાતથી વધારે ન હોવું જોઈએ કે ઓછું ન હોવું જોઈએ. આપણા આહારમાં પર્યાપ્ત માત્રામાં રેસાઓ તથા પાણી પણ હોવા જોઈએ અને આ પ્રકારના આહારને સમતોલ આહાર કહે છે. કેવો આહાર કહે છે મિત્રો? સમતોલ આહાર કહે છે. કેવો? સમતોલ આહાર. આગળ મિત્રો વાત કરીએ કે શું તમે વિચારો છો કે પ્રત્યેક વય જૂથના માણસોને એક જ પ્રકારના આહારની આવશ્યકતા હોય છે, એટલે કે બધા જ પ્રકારની ઉંમરના બધી જ ઉંમરના લોકોને શું એક જ પ્રકારનો આહાર જોઈએ છે? તો ના. શું તમે એવું પણ વિચારો છો કે આપણો સમતોલ આહાર આપણા શારીરિક કાર્ય પર આધાર રાખે છે? તો હા, આપણે જે શારીરિક કાર્ય કરીએ છીએ ને એને અનુલક્ષીને સમતોલ આહાર આપણે લેવો જોઈએ મિત્રો. આગળના પાઠમાં કહે છે કે એક અઠવાડિયા સુધી તમે જે પણ ખાઓ છો તેનો એક ચાર્ટ તૈયાર કરો. તપાસ કરો કે પ્રતિદિન તમે જે ખાઓ છો તેમાં બધા પોષક દ્રવ્યો હાજર છે કે નહીં. કઠોળ, મગફળી, સોયાબીન, અંકુરિત બીજ એટલે કે મગ અથવા ચણા, આથોણવાળો ખોરાક જેમ કે સાઉથ ઇન્ડિયન ખોરાક જેમ કે ઇડલી, લોટનું મિશ્રણ એટલે કે મકાઈની રોટલી, અનાજ કે કઠોળના બનેલા થેપલા, કેળા, પાલક, દાળિયા, ગોળ, શાકભાજી અને આવા પ્રકારના અન્ય ખોરાક ઘણા બધા પોષક દ્રવ્યો ઉપલબ્ધ કરાવે છે. એટલા માટે કોઈ પણ વ્યક્તિ ખર્ચાળ ખોરાક સિવાય પણ સમતોલ આહાર ખાઈ શકે છે. જરૂરી નથી મિત્રો કે આપણો ખોરાક મોંઘો હોવો જોઈએ. સસ્તો ખોરાક હોય ને, ટૂંકમાં કે આજે અમુક દાળિયા છે, ગોળ છે, શાકભાજી છે, એના અંદરથી પણ આપણને પૂરતા પ્રમાણમાં સમતોલ આહાર મળે છે, પૂરતા પ્રમાણમાં પોષક દ્રવ્યો પ્રાપ્ત થાય છે. આગળ મિત્રો વાત કરીએ તો યોગ્ય પ્રકારનો આહાર લેવો એ જ માત્ર જરૂરી નથી, પરંતુ તેને યોગ્ય રીતે રાંધેલો હોવો પણ જરૂરી છે જેથી તેના પોષક તત્વો નષ્ટ ન થાય. શું તમે જાણો છો કે ખોરાક રાંધવાથી કેટલાક પોષક તત્વો નષ્ટ થઈ જાય છે? બરાબર, ખોરાકને વધારે પડતો શેકવામાં આવે, વધારે પડતો રાંધવામાં આવે મિત્રો, તો એના જે અંદર પોષક તત્વો છે એ ઘણી વખત ખૂબ જ નષ્ટ થઈ જતા હોય છે. શું થઈ જતા હોય છે? નષ્ટ થઈ જતા હોય છે. અહીંયા પહેલી જે છે એનું એક ચિત્ર છે, એક બાળકીનું અહીંયા લખેલું છે કે પહેલી એ જાણવા માટે ઉત્સાહી છે કે શું પ્રાણીઓના ખોરાકમાં પણ આ બધા પોષક દ્રવ્યો હાજર હોય છે, શું પ્રાણીઓને પણ સમતોલ આહારની આવશ્યકતા રહેલી છે? તો હા મિત્રો, પ્રાણીઓ પણ સજીવ જ છે અને પ્રાણીઓનો આહાર પણ કેવો હોવો જોઈએ? તો સમતોલ આહાર હોવો જોઈએ. બરાબર, અને એ સમતોલ આહાર એ મેળવી લેતા હોય છે. આગળ અહીંયા કહે છે કે શાકભાજી તથા ફળોને જો છાલ ઉતારીને કે કાપીને ધોવામાં આવે તો શક્ય છે કે તેમાંથી કેટલાક વિટામિન નષ્ટ એટલે કે દૂર થઈ જાય છે. આગળ વાત કરે છે કે શાકભાજી તથા ફળોની છાલમાં, શેમાં? શાકભાજી તથા ફળોની છાલમાં કેટલાક મહત્ત્વના વિટામિન તથા ખનિજ ક્ષારો હાજર હોય છે. ચોખા તથા દાળને વારંવાર ધોવાથી તેમાં રહેલ વિટામિન તથા કેટલાક ખનિજ ક્ષાર દૂર થઈ જાય છે. આપણે જાણીએ છીએ કે રાંધવાથી ખોરાકનો સ્વાદ વધી જાય છે તથા તે પચવામાં સરળ રહે છે. બરાબર, એ તો મિત્રો તમે સૌ પણ જાણતા હશો કે કાચું અનાજ તો ખવાય નહીં, કાચો ખોરાક તો ખવાય નહીં. બરાબર, તેની સાથે સાથે રાંધવાથી કેટલાક પોષક તત્વોને નુકસાન પણ પહોંચે છે. જો ખોરાક રાંધવામાં વધારે પાણી ઉપયોગમાં લેવામાં આવે તથા ત્યારબાદ તે પાણીને ફેંકી દેવામાં આવે તો તે પાણીમાં કેટલાય મહત્ત્વના પ્રોટીન અને ખનિજ ક્ષાર દૂર થાય છે. ખોરાક રાંધવાથી સરળતાથી વિટામિન સી નષ્ટ થઈ જાય છે. શું એ યોગ્ય નથી કે આપણે આપણા આહારમાં કેટલાક ફળ તથા કાચા શાકભાજીનો પણ ઉપયોગ કરીએ? અને મિત્રો, આપણા રોજિંદા આહારની અંદર ક્યાંક ને ક્યાંક આપણે એવા ફળ અને કાચા શાકભાજીનો ઉપયોગ કરીએ છીએ. બુઝોએ વિચાર્યું કે હંમેશા ચરબીયુક્ત આહાર ખાવો જોઈએ છે. એક વાટકી કાર્બોદિતયુક્ત ખોરાકની તુલનામાં એક વાટકી ચરબીવાળો ખોરાક વધારે ઊર્જા આપે છે, ખરું ને? આથી તેણે તળેલી વસ્તુઓ જેવી કે સમોસા, પૂરી, મલાઈ, રબડી, પેંડા વગેરે, આ જે બધી વસ્તુઓ જે છે એ વગેરે ભરપૂર ચરબીયુક્ત આહાર ખાધો, તેના સિવાય અન્ય ખોરાક ખાધો નહીં. શું તમે વિચારો છો કે તેણે ઠીક કર્યું હશે? તો ના, બિલકુલ જ નહીં. આટલું વધારે પડતું ચરબીયુક્ત ભોજન આપણા માટે હાનિકારક સાબિત થઈ શકે છે. આપણા ભોજનમાં ચરબીની વધુ માત્રા મેદસ્વીતાનું કારણ બને છે, એટલે કે શરીરમાં વધારે પડતી જાડાઈ જે મેદસ્વીતા આવી જાય છે. બરાબર, તો મિત્રો અહીંયા સુધી આપણે
वात करी समतोल आहार ने आहारना विविध पोषक तत्वों ने पोषक तत्व सबर समतोल आहार ने हवे आपणे वात करवानी छे त्रुटिजन्य रोगों ने बराबर तमने एवं थतु हशे के त्रुटिजन्य रोगों एटले शू तो मित्रों आपणा आहार में क्यारेक कोक पोषक तत्वों की कमी ना कारणे अपना शरीर ने विविध प्रकारना कोई रोग थता होय छे आ रोगों ने त्रुटिजन्य रोगों कहे छे। तो जो ही आपणे ने विस्तारपूर्वक चर्चा करी आ पाठनी अंदर स्क्रीन में तमे जोई शको छो अने तमारा पाठ्यपुस्तक में पण तमे जोई शको छो। तो ध्यान राखजो मित्रों के व्यक्ति पोषण माटे पर्याप्त भोजन लई रह्यो छे परंतु क्यारेक तेना खोराक में कोई चोक्कस पोषक द्रव्यनी त्रुटि एटले के उणप होय छे। जो आ उणप लांबा समय सुधी रहे तो ते व्यक्ति में केटलीक खामी उत्पन्न थाय छे। एक के वधु पोषक द्रव्यनी उणप आपणा शरीर में रोग के विकृतिओ उत्पन्न करी शके छे। ए रोग के जे पोषक द्रव्यना लांबा समय सुधीना अभावना कारणे थाय छे तेने त्रुटिजन्य रोगो कहे छे। શું કહે છે મિત્રો તેને ત્રુટિજન્ય રોગો કહે છે। જો કોઈ વ્યક્તિ તેના આહારમાં પર્યાપ્ત પ્રોટીન નથી લઈ રહી તો તેની કે તેણીની વૃદ્ધિ કુંઠિત થવી ચહેરો ફૂલી જવો વાળનો રંગ ફીકો પડવો ત્વચાના રોગો અને ઝાડા જેવા રોગો થઈ શકે છે મિત્રો ધ્યાન રાખજો। આગળ કહે છે કે જો કોઈ વ્યક્તિ પ્રોટીન તથા કાર્બોદિત જેવા આહારથી લાંબા સમય સુધી વંચિત રહે તો તેની વૃદ્ધિ સંપૂર્ણ અટકી જાય છે। આવી વ્યક્તિ ખૂબ જ દુબળી પાતળી થઈ જાય છે તે એટલી દુબળી થઈ જશે કે ચાલવા માટે પણ અસમર્થ થઈ જાય છે। વિવિધ વિટામિનો અને ખનિજ ક્ષારોના અભાવથી રોગ અથવા વિકૃતિઓ થઈ શકે છે તેમાંથી કેટલાક કોષ્ટક 2.3માં દર્શાવવામાં આવેલ છે। આવા ત્રુટિજન્ય રોગોને સમતોલ આહાર લેવાથી અટકાવી શકાય છે મિત્રો બરાબર એટલે હંમેશા આપણે સમતોલ આહાર જ લેવો જોઈએ। આ પ્રકરણમાં આપણે એ જાણવાનો પ્રયત્ન કર્યો કે જુદા જુદા વિસ્તારોમાં ખોરાકની એટલી વધારે વિવિધતા હોવા છતાં પણ આહારમાં પોષક તત્વોનું વિતરણ સામાન્ય શા માટે છે આ વિતરણ આપણા ભોજનમાં આવશ્યક પોષક તત્વોની હાજરી સુનિશ્ચિત કરે છે। કેવી કરે છે મિત્રો સુનિશ્ચિત હવે અહીંયા તમે જોઈ શકો છો કોષ્ટક 2.3 કે જેના અંદર વિટામિન અને ખનિજ સારોના ઉણપના કારણે કેટલાક જે રોગ થાય છે કેટલીક જે ત્રુટિઓ જે થાય છે એનું મિત્રો અહીંયા કોષ્ટક આપણને દર્શાવવામાં આવેલું છે તમે ચોપડીની અંદર જોઈ શકતા હશો બરાબર અને અહીંયા આ સ્ક્રીનની અંદર પણ તમને જોવા મળતું હશે। તો અહીંયા જે કોષ્ટક 2.3 આપેલું છે એની આપણે ચર્ચા કરી લઈએ મિત્રો તો જેના અંદર વિટામિન અને ખનિજ ક્ષારોના ઉણપના કારણે થતા કેટલાક રોગો કે વિકૃતિઓની અહીંયા માહિતી આપવામાં આવેલી છે। તો અહીંયા તમને કોષ્ટકની અંદર ત્રણ ખાના જોવા મળશે। એક પહેલું ખાનું છે એમાં વિટામિન અને ખનિજના નામ આપેલા છે, બીજામાં કયો રોગ થાય છે ત્રુટિજન્ય કે કઈ વિકૃતિ છે એનું નામ, અને ત્રીજામાં એ રોગના લક્ષણો શું છે ને એની માહિતી અહીંયા દર્શાવવામાં આવેલી છે। તો ધ્યાન રાખજો મિત્રો વિટામિન એની વાત કરીએ તો વિટામિન એ જો એની વિટામિન એની ઉણપથી દૃષ્ટિહીનતા એટલે કે રતાંતળાપણાનો રોગ થાય છે। એના ચિહ્નો છે નબળી દ્રષ્ટિ, રાત્રે ઓછું દેખાવું, ક્યારેક સંપૂર્ણપણે પણ દેખાતું બંધ થઈ જવું। પછી મિત્રો ધ્યાન રાખજો વિટામિન B1 બરાબર એની ઉણપથી આપણને રોગ થઈ શકે છે બેરીબેરી। એના ચિહ્નો છે નબળા સ્નાયુઓ તથા કામ કરવા માટે ઓછી શક્તિ, કમ શક્તિ આવી જવી શરીરમાં બરાબર। પછી વિટામિન સી જે છે એની ઉણપથી સ્કર્વી નામનો રોગ થઈ શકે છે, જેના લક્ષણો છે પેટમાંથી લોહી નીકળવું, ઘામાં રૂસ આવવા માટે વધુ સમય લાગે। પછી વિટામિન ડીની ઉણપથી રિકેટ્સ એટલે કે સુક્તાન નામનો રોગ થાય છે, જેના ચિહ્નો છે જેના લક્ષણો છે હાડકાઓનું નાજુક બનીને વળી જવું। કેલ્શિયમ જે વાત કરીએ તો કેલ્શિયમની ઉણપથી હાડકા અને દાંતનો કોહવાટ થાય છે અને એના ચિહ્ન છે નબળા હાડકા અને દાંતમાં સડો થઈ જવો। ત્યાર પછી આયોડિન જે ક્ષાર છે ખનિજ ક્ષાર છે એની ઉણપથી ગોઈટર નામનો રોગ કે ગલગંડ નામનો રોગ થઈ શકે છે, જેના ચિહ્નો છે ગરદનમાં આવેલ ગ્રંથિ ફૂલી જવી, બાળકોમાં માનસિક મંદતા આવી જવી બરાબર। અને ત્યાર પછી મિત્રો આર્યનની વાત કરીએ તો આર્યન જે છે એની ઉણપથી એનેમિયા એટલે કે પાંડુ રોગ થઈ શકે છે અને એનાથી શરીરમાં નબળાઈ આવી જાય છે।
तो आ बात थी के विविध प्रकारना विटामिन अने खनिजनी जे त्रुटि एनी जे उणपना कारण जे रोग थाय छे आपना शरीर में एनी आपणे चर्चा करी। अने मित्रों आनी साथे आपणो पाठ क्रमांक बे जे छे आहारना घटको कयो पाठ क्रमांक बे आहारना घटको ए पण अहींया पूर्ण थई रह्यो छे। तो मित्रों हूँ एवी आशा राखू छूँ कि आ विडियोना माध्यम द्वारा बराबर तमे घरे सारो एवो शिक्षण प्राप्त करता हशो साथे साथे पाठ्यपुस्तकमांथी पण तमे अभ्यास सारो एवो करता हशो। तो मित्रों अहींया आपणो आ विडियो पण पूर्ण थाय छे अने आ पाठ पण पूर्ण थाय छे। तो आ विडियो मार्फते आजनो तमारो होमवर्क रहेशे कि आ पाठनुं जे स्वाध्याय तमने आपेलुं छे बराबर आ पाठनुं जे तमे स्वाध्याय पाठ्यपुस्तकना छेल्ले आ पाठना अंतमां तमने जे स्वाध्याय दर्शाववामां आवेलुं छे आ स्वाध्याय जे छे ए स्वाध्यायना तमारे आ स्वाध्यायने एना जे जवाबो जे छे एने सुंदर अने सारा अक्षरे तमारे तमारी जे विज्ञानी नोट बनावी होय एना अंदर सुंदर अने सारा अक्षरे तमारे लखवानुं छे। तो मित्रों अहींया आपणो आ बीजो पाठ पूर्ण थाय छे आ विडियो पण पूर्ण करीए छे नवा विडियोनी अंदर आपणे नवा पाठ लईने आपणे मळीशुं। त्यां सुधी मित्रों तमारुं ध्यान राखजो बराबर जय श्री कृष्ण।